નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એચઆર એજ્યુકેશનમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9ના જે અસાઇનમેન્ટ સોલ્યુશન જોઈ રહ્યા છે તેમાં સામાજિક વિજ્ઞાન વિષયના વિભાગ સી વિશે ચર્ચા કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, વિભાગ સીમાં તમારે પ્રશ્નોના માગ્ય મુજબ ઉત્તર આપો. કોઈ પણ ત્રણ, પ્રત્યેકના 3 ગુણ એટલે કે 9 માર્કનો તમારો વિભાગ છે. વિભાગમાં તમે જોશો નકશાનો પ્રશ્ન ક્રમાંક 29 ફરજિયાત છે. તમને આપેલા ભારતના રેખાંકનમાં આપેલી 3 વિગત દર્શાવો. તો આમાં તમારે નકશા પૂરતી આવશે. તો આગળ જોઈએ, વિભાગ સીમાં તમારે પ્રશ્નો કયા છે અને નકશા કયા ભરવાના આવશે તે આપણે જોઈ શકીએ છીએ. કે વિભાગ સીમાં તમારે પ્રકરણ 6, પ્રકરણ 10, પ્રકરણ 11, પ્રકરણ 13 પ્રકરણ 15 અને પ્રકરણ 17માંથી સવાલ જવાબો છે. તેમાં પ્રકરણ 6, 10 અને 11માંથી તમારે સવાલ જવાબ આવશે અને પ્રકરણ 13માંથી તથા પ્રકરણ 15 અને 17માંથી તમારે નકશા પૂરતી આવશે. તો સૌપ્રથમ આપણે જોઈએ પ્રકરણ 6ના સવાલ જવાબો. તેમાં કુલ 6 સવાલો છે. ઓકે, તો તેમાં જોઈએ પહેલો સવાલ, ક્યુબાની કટોકટી વિશે માહિતી આપો. એમાં મુદ્દા સારા રીતે જવાબો લખેલા રહેશે. તમારે મુદ્દા પાડીને આ રીતે જવાબ લખવાનો છે. ત્યારબાદ છે બીજો સવાલ, સંયુક્ત રાષ્ટ્રસંઘના હેતુઓ જણાવો. હેતુઓ કુલ 7 હેતુઓ તમને અહીં આપવામાં આવ્યા છે. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, ટૂંક નોંધ લખો. સોવિયત યુનિયનનું વિઘટન. ચોથી ટૂંક નોંધ છે બર્લિનની નાકાબંધી, જોઈ શકો છો. અને પાંચમી છે શસ્ત્રીકરણ અને નિઃશસ્ત્રીકરણ, ટૂંક નોંધ. ત્યારબાદ છઠ્ઠો સવાલ છે, ઠંડા યુદ્ધના પરિણામોની સંક્ષેપમાં ચર્ચા કરો. ત્યારબાદ પ્રકરણ દસમાં પહેલો સવાલ છે સાંસદની લાયકાત, બીજો સવાલ છે ટૂંક નોંધ ઉપરાષ્ટ્ર પ્રમુખ. તેમાં તપાસેલા છે પેટ છે લાયકાત મુદત. ઓકે, ત્યારબાદ છે ત્રીજો સવાલ, રાષ્ટ્રસંઘની ધારાકીય સત્તાઓ અને વહીવટી સત્તાઓ. પહેલો સવાલ, બીજો સવાલ ને ત્રીજો સવાલ. એમાં ધારાકીય સત્તાઓ અને વહીવટી સત્તાઓ. ત્યારબાદ છે ચોથો સવાલ, ચોથો અને પાંચમો. ત્યારબાદ છે પ્રકરણ 11, તેમાં પહેલો સવાલ છે બીજો સવાલ છે. પહેલો સવાલ છે સર્વોચ્ચ અદાલતની મૂળભૂત ક્ષેત્રાધિકાર હેઠળની સત્તાઓ જણાવો. બીજો સવાલ છે વડી અદાલતનું અપીલ ક્ષેત્રાધિકાર, ટૂંક નોંધ લખવાની છે. ત્યારબાદ ત્રીજો સવાલ,
न्यायतंत्रनी स्वतंत्रता। ચોથી ટૂંકનો છે લોક અદાલતો અને જાહેર હિતના દાવાઓ। ત્યારબાદ પાંચમી ટૂંકનો છે નજીરી અદાલત। ત્યારબાદ નકશા, એમાં પ્રકરણ 3નો સોરી 13માંથી પ્રથમ પરીક્ષણના આધારિત છે। તેમાં કુલ 2 નકશા આપવામાં આવ્યા છે, એક છે સ્થળોનો, એક છે ટાપુઓનો। તો સૌપ્રથમ આપણે સ્થળોનો જે નકશો છે તે જોઈએ। આ સ્થળોનો નકશો છે, ત્યાંથી તમારે જોવાનો છે અને જે જે સ્થળો છે તેને અહીંયા ટીક કરવાનું છે, અને તમારે જે નકશા પૂરતી છે તેમાં પણ તમને આ મળી રહેશે, પ્લસ તમારી જે નવનીત છે તેમાં પણ તમને મળશે। કોરા નકશા લઈને તમારે એની પ્રેક્ટિસ કરવાની રહેશે। ત્યારબાદ બીજો નકશો છે ટાપુઓનો। ઓકે, તો ટાપુઓનો નકશો આ પ્રમાણે છે। અહીંયા જ તમને આમાં જ ટાપુઓનો નકશો પણ આમાંથી તમને મળી રહેશે। ઓકે, ટાપુઓના નામ જે આપવામાં આવ્યા છે તે તમને અહીંયા મળી જશે। ત્યારબાદ છે પ્રકરણ 15માં નદીઓ। તો નદીઓનો નકશો અહીંયા આ પ્રમાણે નિશાની કરેલી છે, જોઈ શકો છો। તો નિશાનીના આધારે તમે એમાંથી શોધીને તમે નદી ઓળખી શકો છો, અને પરીક્ષામાં પણ તમારે આ પ્રમાણે પહેલાં નિશાની કરીને જ આગળ વધવાનું છે। ત્યારબાદ છે પ્રકરણ 17માં જંગલો। ઓકે, તો આટલા જંગલો વિશે તમારે નકશા પૂર્તિ કરવાની છે। તો જોઈએ જંગલો। આ પ્રમાણેની નિશાનીઓ પણ તમારે યાદ રાખવાની રહેશે। તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે તમારો સેક્શન સી છે તે અહીંયા પૂર્ણ થાય છે, અને જે તમારું ધોરણ 9નું SSનું જે અસાઇનમેન્ટ સોલ્યુશન છે તે પણ અહીંયા પૂર્ણ થાય છે। આ પહેલાં આપણે વિભાગ ABD જોયા છે, એનું સોલ્યુશન તમને આપવામાં આવ્યું છે। આશા રાખું છું કે તમે સોલ્યુશન ઝડપથી પૂર્ણ કરી એની તૈયારી કરો, અને અંતમાં એટલું જ કહીશ કે જો તમે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, અને નીચે આપેલો જે બેલ આઇકોન છે તેને પણ ક્લિક કરો કે જેથી બાકીના જે વિડીયો છે તેની નોટિફિકેશન તમને મળે। તો ઝડપથી તમે સોલ્યુશન પૂર્ણ કરો અને તૈયારી ચાલુ કરી દો। આભાર।